Good morning, girls. Very good morning. Today, up till now, we have learned definition, brief explanation of system, subsystem, information system, business system, and their different examples in last lectures. Okay, now let's continue with our next topic of first unit, that is system analyst. System analyst, first of all, who is system analyst? Definition for that: એવું પર્સન કે જે તમારી હોલ સિસ્ટમને મેનેજ કરી શકે, દેટ ઇઝ સિસ્ટમ એનાલિસિસ. ધ મેઇન responsible person, that is system analyst. Okay, now the basic and actual definition for that is a system analyst is a person who researches problem, plan solutions, recommend software and systems, and coordinate development to meet business or other requirement. Okay, હવે what is the basic brief definitions explanation? What is that? That is સિસ્ટમ એનાલિસ્ટ એવું પર્સન છે, વન પર્સન હેન્ડેડ એનાલિસ્ટ. એ આખી બધી સિસ્ટમને મેનેજ કરે છે. પહેલાં તો એ સિસ્ટમ ડેવલપ કરવા માટે પ્રોબ્લેમ્સ કયા કયા આવશે, હર્ડલ્સ કયા કયા હશે, એ પહેલાં એ ફાઇન્ડ કરશે. પછી એ પ્રોબ્લેમ્સને સોલ્યુશન માટે એઝ પર ધેટ આખું પ્લાન કરશે, આખું સિસ્ટમ ડેવલપમેન્ટ માટેનું એ પ્લાન કરશે. પછી એ ડેવલપમેન્ટ માટે તમે કયો સોફ્ટવેર અને કઈ સિસ્ટમ ફોલો કરશો. એમાં કોઈ મિકેનિકલ સિસ્ટમ પણ હોઈ શકે, એમાં કોઈ ઇલેક્ટ્રિકલ સિસ્ટમ પણ હોઈ શકે, એમાં કોઈ ઇન્ફોર્મેશન સિસ્ટમ પણ હોઈ શકે. તો એ બધી વસ્તુનું એ એઝ પર દેટ રિસર્ચિસ એ પ્લાન આઉટ કરશે અને એને ફાઇન્ડ આઉટ કરશે કે પર્ટિક્યુલર આ સોફ્ટવેર અને આ સિસ્ટમ થ્રુ આપણે ડેવલપમેન્ટ કરીશું. દેન કોર્ડિનેટ ડેવલપમેન્ટ્સ ટુ મીટ બિઝનેસ ઓર રિક્વાયરમેન્ટ. હવે તમારો બિઝનેસ મેઇન એમ શું છે, આઉટપુટ શું છે, એઝ પર ધેટ તમારે જે કાંઈ વેલ્યુઝ છે, જે કાંઈ હર્ડલ્સ છે, એ બધા સર્ચ કરી અને એનું ડેવલપમેન્ટ સ્ટાર્ટ કરશે. એના ડેવલપમેન્ટ માટે સ્ટેપ બાય સ્ટેપ બધા ફોલો કરશે. એ સ્ટેપ બધા જે એસડીએલસી લાઈફ સાયકલ, જે આપણે નેક્સ્ટ ટોપિકમાં જોવાના છે, એ લાઈફ સાયકલ પ્રમાણે આખું કોર્ડિનેટ કરશે બિઝનેસ પ્લાન. એ બિઝનેસ પ્લાનની અંદર એ શું કરશે, તો કે એના માટે એને કયા કયા જોશે, એના માટે એને કયા કયા ઇક્વિપમેન્ટ જોશે, કયા કયા પર્સન્સની જરૂર પડશે, આ બધી વસ્તુ જે છે એ ત્યાં સિસ્ટમ એનાલિસ્ટ છે એ ગેધર કરશે. અને પછી બધાને એ રીતે ગ્રુપ વાઇઝ ડિવાઈડ કરી અને કોર્ડિનેટ કરશે. ઓકે, નાવ you can understood that the what is system analyst, right? Basic definition, brief requirement and brief overviews is go on. That is system analyst is also called system analyst, may be person, he or she may be a person, may be he or she. Okay, now its name, another name is system engineer, software engineer, system developer and programmer or analyst are different names that are also known as system analyst. Okay, next, system analyst design and analyze information perspective. For informal perspective એટલે બેઝિકલી એ સ્ટાર્ટ ક્યાંથી કરશે, રિસર્ચ ક્યાંથી કરશે, રાઈટ? તો પહેલાં તો એ આઈડિયા કલેક્ટ કરશે કે મારે શું કરવાનું છે. બેઝિકલી ઇટ મે બી અ મેઇન ડેવલપર ઓફ ધેટ. ઓકે, તો એને આઈડિયા ક્યાંકથી ક્લિક થશે કે મારે આ વસ્તુ કંઈક બનાવવાની છે. દેટ મીન્સ ઇનફોર્મલ પર્સ્પેક્ટિવની અંદર એ આઈડિયા ગેધર કરશે, આઈડિયાઝ રિસર્ચ કરશે, અને એમાંથી જે પર્ટિક્યુલર મેઇન આઈડિયા હશે એ આઈડિયા ઉપર એ આગળ થીસીસ એનાલિસિસ સ્ટાર્ટ કરશે. દેન એ એનાલિસિસ, એ 3-4 આઈડિયા એને એકી સાથે આવ્યા છે, તો એમાંથી કોઈ એક આઈડિયા ઉપર એ વર્કઆઉટ ચાલુ કરશે. એ વર્કઆઉટ ક્યાંથી ચાલુ કરશે, તો દેટ ઇઝ સેકન્ડ વન ઇઝ એનાલિસિસ. એનાલિસિસ કરશે. આ
બિઝનેસ કે આ મારો આઈડિયા છે એ આઈડિયાને ઓવરકમ કરવા માટે, એને જનરેટ કરવા માટે, એને પ્રેક્ટિકલી ઇમ્પ્રૂવ કરવા માટે મારે કઈ કઈ વસ્તુની જરૂર પડશે, મારે ક્યાંથી એનું ફર્સ્ટ સ્ટેપ સ્ટાર્ટ કરવું પડશે, આ બધી વસ્તુ છે એ એનાલિસિસ થ્રુ એ સ્ટાર્ટ થશે. ધેન એનાલિસિસ થઈ ગયા પછી એનાલિસિસ ઓન પેપર આવી જશે. ઓન પેપર આવી જશે પછી એનું ડિઝાઇનિંગ અને ઇમ્પ્લિમેન્ટેશન સ્ટાર્ટ થશે. તો બેઝિક એનું પ્લાન, બેઝિક સ્ટ્રક્ચર છે એ ટાઈમ બિલ્ડઅપ થશે અને પછી એનું પ્રોગ્રામિંગ, જો સોફ્ટવેર હશે તો એનું પ્રોગ્રામિંગ સ્ટાર્ટ થશે અને એમાં કોઈ મિકેનિકલ વર્ક હશે તો એ મિકેનિકલ વર્ક ચાલુ થશે. ધેન લાસ્ટ વન, he or she completed information system. એને જે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી છે, જે એનાલિસિસ દરમિયાન જેને ઇન્ફોર્મેશન ગેધર કરી છે, આ બધી ઇન્ફોર્મેશનને એ કમ્પ્લીટ કરવા માટે, અચીવમેન્ટ માટે કેટલો ટાઈમ આવે, એમાં ટાઈમ ડ્યુરેશન પણ આવી જાય, એમાં વર્કિંગ અવર્સ પણ આવી જાય કે કેટલા અવર્સ વર્કઆઉટ કરવું પડશે, કેટલા દિવસમાં કમ્પ્લીટ કરવું પડશે, આ બધી ઇન્ફોર્મેશન જે છે એ એમાં કમ્પ્લીટ કરવા માટે યુઝફુલ થશે. અને ડિઝાઇન, એઝ પર ધ ડિઝાઇન અને એઝ પર ધ ઇમ્પ્લિમેન્ટેશન, એમાં કયા હાર્ડવેર, કયા સોફ્ટવેર, કયું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ બધી વસ્તુ છે એ ઓન પેપર રેડી થઈ જશે. નેક્સ્ટ વન, that is formal perspective. Which are the formal perspectives? That are system planning, system analysis, system design, system implementation and evaluation. Now on paper બધું રેડી થઈ ગયું છે, એમાં કોઈ એક સિક્વન્સ નથી. તો એ સિક્વન્સ જે છે એ ફોલો કરવા માટે, કારણ કે કોઈ પણ વર્ક છે એ સિક્વન્સ વાઇઝ, મેથોડોલોજી વાઇઝ જો થાય તો એ પ્રોપર આઉટપુટ આપશે. ધેટ્સ વાય તો ફોર્મલ પર્સ્પેક્ટિવમાં સિસ્ટમ એનાલિસ્ટ જે છે એ બધા એનાલિસિસ કે જેને ઓન પેપર ડિઝાઇન છે એ ડિઝાઇન પર સ્ટેપ બાય સ્ટેપ વર્ક છે એ કમ્પ્લીટ કરશે. દેટ મીન્સ બધા સબ સિસ્ટમ્સ જે છે એ સબ સિસ્ટમ્સને એ ફોલો કરશે. કારણ કે આપણે આગળ ગઈકાલે જ ડેફિનેશનમાં જોયું કે કોઈ પણ સિસ્ટમની સબ સિસ્ટમ એ એક સબસિસ્ટમનું આઉટપુટ બીજા સબસિસ્ટમનું ઇનપુટ હોઈ શકે. તો દેટ્સ વાય કે એ બધી સબસિસ્ટમને સિક્વન્સમાં ગોઠવવાનું કામ દેટ બિકમ્સ ઇન ફોર્મલ પર્સ્પેક્ટિવ્સ. તો ફર્સ્ટ ઓફ ઓલ સિસ્ટમ એનાલિસ્ટ છે એ પ્લાનિંગ કરશે. પ્લાનિંગ શું કરશે? તો કે જે કાંઈ ડેવલપમેન્ટ છે એના બેઝિક રિક્વાયરમેન્ટ છે પહેલાં ગેધર કરવાની છે. તો એ બેઝિક રિક્વાયરમેન્ટમાં કઈ છે એ એને હાઇલાઇટ કરવાની રહેશે. કારણ કે બેઝિક કામ સ્ટેપ ચાલુ થઈ જશે પછી જ બાકીનું આગળનું કામ સ્ટાર્ટ થશે. તો એ બેઝિક પ્લાનિંગ કરશે કે આ સ્ટ્રક્ચર છે, આટલું એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોશે, આટલું એમાં ડિઝાઇનિંગ જોશે, એમાં આટલા પીપલ્સ જોશે, આટલા વર્કિંગ અવર્સ જોશે, કોઈ હાયર કરવા પડશે, તો આ બધી વસ્તુ છે એ પરચેઝિંગ કંઈ કરવું પડશે, આ બધી છે એ ત્યાં સિસ્ટમ પ્લાનિંગમાં આવી જશે. નેક્સ્ટ વન એનું એનાલિસિસ. પ્લાન થઈ ગયું, હવે એ પ્લાન પ્રમાણે મારે જે કાંઈ બનાવવાનું છે, જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાનું છે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ માટે રો મટીરિયલ છે એ ક્યાંથી લાવવું પડશે, કઈ કઈ જગ્યાએથી, એના ઘણા વેન્ડર્સ હશે, તો એ કયા વેન્ડર્સ પાસેથી મારે રો મટીરિયલ લઈ આવવાનું છે, કયા વેન્ડર્સ પાસેથી મારે હાર્ડવેર ખરીદવાનું છે, કયા વેન્ડર્સ પાસેથી મારે ઇલેક્ટ્રિસિટી લેવાની છે. કારણ કે કોઈ એક કામ કરવા માટે ઘણા બધા ઇનપુટ્સ એમાં આપવાના હોય, તો એ બધા ઇનપુટ્સનું બેઝિક ઇનપુટ ક્યાંથી આવશે અને કોની પાસે આવશે એ બધું એનાલિસિસ થશે. એનાલિસિસ થઈ ગયા પછી એ નક્કી થઈ ગયું કે હવે મારે આ વેન્ડર પાસેથી, આ સપ્લાયર પાસેથી આ રો મટીરિયલને, આ ઇક્વિપમેન્ટ હાયર કરવાનો છે કે જે મારે મારા સિસ્ટમ ડેવલપમેન્ટ માટે જોઈએ છે. તો દેટ આર બીકમ ઇન સિસ્ટમ ડિઝાઇનિંગ. આ સિસ્ટમ ડિઝાઇનિંગમાં યુઝ થશે. ઓકે, અને એઝ પર ધ ઇમ્પ્લિમેન્ટ ડિઝાઇનિંગ ઓર એનાલિસિસ, ડિઝાઇનિંગ સ્ટાર્ટ થઈ જશે. ડિઝાઇનિંગ સ્ટાર્ટ થઈ જશે પછી એનું ઇમ્પ્લિમેન્ટ થશે. ઇમ્પ્લિમેન્ટ થઈ ગયા પછી એમાં વર્કઆઉટ, પ્રેક્ટિકલી વર્કઆઉટ જે છે એ ઇમ્પ્લિમેન્ટેશન પાર્ટમાં કરશે અને પછી ઇવોલ્યુએશન. આઉટપુટ જનરેટ થઈ જશે, થોડું ઘણું પણ આઉટપુટ જનરેટ થઈ જશે પછી એના ઉપર એનાલિસિસ સ્ટાર્ટ કરવાનું છે. તો એ ઇવોલ્યુશન્સ પછી ફરીથી પાછું એનાલિસિસ થશે કે આપણે જોઈએ છે એ પ્રમાણે આઉટપુટ જનરેટ થાય છે કે નહીં. તો ધેટ બીકમ ઇન સિસ્ટમ ઇવોલ્યુશન. ધીસ ફોર્મલ પર્સ્પેક્ટિવ્સ આર ઓન પેપર રિસર્ચર્સ સ્ટેપ બાય સ્ટેપ. આ બધું વસ્તુ ઓન પેપર જે છે એ ત્યાં પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરશું એનું પણ ઓન પેપર આખું એનાલિસિસ થીસીસ છે એ રેડી થઈ ગયું હોય છે. થસ સિસ્ટમ એનાલિસિસ ઇઝ
person who studies the problems, needs of an organizations looking for implement opportunity. દરેકની ઇમ્પ્લિમેન્ટ ઓપોર્ચ્યુનિટી જે કાંઈ જે છે એ તરત જ કેચ કરી અને એનું ઇમ્પ્લિમેન્ટેશન ચાલુ કરવાનું કામ એ ફોર્મલ પર્સ્પેક્ટિવમાં એનાલિસ્ટ છે એ ઓન પેપર બધું રેડી છે. અને આ ઓન પેપર જે રેડી હોય એ એના જનરલ મેનેજર્સને કે એના મેઇન કંપની હોલ્ડરને બતાવી અને પછી વર્કઆઉટ આગળ સ્ટાર્ટ થાય છે. ઓકે, તો એ ફાઇનલાઇઝ કરવા માટે પણ એને અપ્રુવલ આપવું, લેટર આપવાનો રહે કે આ તમારું જે થીસીસ છે, એનાલિસિસ છે, તમારા ફોર્મલ પર્સ્પેક્ટિવ છે એ ઓકે છે, એ આઉટપુટ એને જોઈએ છે એ પ્રમાણે જ જનરેટ થાય છે, તો પછી નેક્સ્ટ તમારે હોલ સિસ્ટમ ડેવલપ પ્રેક્ટિકલી રન કરવાનું ચાલુ કરવાનું. ઇન્ફોર્મલમાં રફ વર્ક થશે અને ફોર્મલ પર્સ્પેક્ટિવમાં ફાઇનલાઇઝ ઓન પેપર વર્કઆઉટ છે એ ડિઝાઇન થશે. થસ you are get my idea that difference between informal and formal perspective. Now હવે સિસ્ટમ એનાલિસ્ટે બધું ફોર્મલ પર્સ્પેક્ટિવ થઈ ગયું, પછી પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટ થાય છે. તો એ પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટે સિસ્ટમ એનાલિસિસ પછી શું કરી શકે? વોટ ધ સિસ્ટમ એનાલિસ્ટ મે ડુ? સિસ્ટમ એનાલિસ્ટ બેઝિકલી એનું વર્ક જે છે એ ફર્સ્ટ વન ઇઝ પ્લાન અ સિસ્ટમ ફ્લો ફ્રોમ ગ્રાઉન્ડ અપ ટુ ધ અપ લેવલ. એટલે એને બેઝ લેવલથી સ્ટાર્ટ કરીને અપ ટુ ધ માર્ક સુધી એને આખું પ્લાન સિસ્ટમનો ફ્લો ચાર્ટ બનાવવાનો છે. તો એને બેઝથી સ્ટાર્ટ કર્યું, જે આપણે આગળ હમણાં જ જોયું એ કે એ ઇનફોર્મલ પર્સ્પેક્ટિવ ભેગું કરશે, એના ઉપરથી એ ફોર્મલ પર્સ્પેક્ટિવ સ્ટાર્ટ કર્યું અને એનું આખું ઓન પેપરથી સીઝર રેડી કર્યું. તો દેટ બીકમ અ સિસ્ટમ ફ્લો ચાર્ટ ફ્રોમ base level to up level. Interact with customer to learn and document requirement that are then used to generate business requirement document. હવે એ કસ્ટમર સાથે લર્ન કરશે, ઇન્ટરેક્ટ કરશે, એ કસ્ટમર્સની સાથે વાત કરશે, એ ગેધર કરશે ઇન્ફોર્મેશન્સ કે જો મારે ડિઝાઇન કરવાની છે, પ્લાનિંગ કરવાનું છે, તો કસ્ટમર્સ કેવું કેવું વિચારે છે, કસ્ટમર્સની રિક્વાયરમેન્ટ કેવી હોય છે, તે એના બધા પાસેથી ફીડબેક લેશે. ફીડબેક લઈ અને પછી તમે જે જનરેટ કરવા માગો છો, જે તમારું ડોક્યુમેન્ટ છે અથવા તો જે તમારું આઉટપુટ છે, એ આઉટપુટ જો માર્કેટમાં આવશે તો કસ્ટમર્સ એને સેટિસ્ફાય થશે કે નહીં થાય, એ બધી વસ્તુ જે છે એ આપણે અહીંયા કસ્ટમર ઇન્ટરેક્શનમાં એનાલિસિસ થ્રુ સિસ્ટમ એનાલિસ્ટ છે એ ગેધર કરશે અને એઝ પર દેટ એ પ્લાનિંગ કરશે. રાઈટ. ટેકનિકલ રિક્વાયરમેન્ટ ફોર અ ક્રિટિકલ ફેઝ. ટેકનિકલ રિક્વાયરમેન્ટ ક્યારે જશે અને કયા ટેકનિકલ પર્સનની જરૂર પડશે કે જ્યારે કોઈ પણ ડેવલપમેન્ટમાં પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ વખતે એમાં કાંઈ પણ હર્ડલ્સ આવે તો કઈ રીતે એને ઓવરકમ કરી શકશું. તો એ ટેકનિકલ રિક્વાયરમેન્ટ જે છે એ ડેવલપમેન્ટ ઇમ્પ્લિમેન્ટેશન પાર્ટમાં જરૂર પડશે. તો એ જ્યારે થીસીસ ફોર્મલ પર્સ્પેક્ટિવ્સ જ્યારે રેડી કરે છે ત્યારે આ વસ્તુ એની અંદર એ નોટ ડાઉન કરશે. ધેન ઇન્ટરેક્ટ વિથ ડિઝાઇનર ટુ અન્ડરસ્ટેન્ડ સોફ્ટવેર લિમિટેશન્સ. ડિઝાઇનર હવે પોતે પ્રોગ્રામર્સને બેઝિક સિસ્ટમ એનાલિસ્ટને ઘણું બધું સ્કિલ્સ હોવી જોઈએ તો જે વસ્તુ થશે. તો એ જે સ્કિલ છે એમાં એ જે સોફ્ટવેર ડેવલપર છે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ ડિઝાઇન થઈ જશે, પછી એનું જે સોફ્ટવેર રેડી કરવાનું છે એના માટે સોફ્ટવેર ડેવલપર જોશે, ડિઝાઇનર જોશે. તો ડિઝાઇનરની લિમિટેશન્સ કાંઈ છે, એ જે સોફ્ટવેર યુઝ કરવાના છે, જે ડિઝાઇનિંગ પ્લેટફોર્મ યુઝ કરવાના છે, એમાં કોઈ લિમિટેશન્સ છે કે જે આપણે આઉટપુટ માટે ઓવરકમ કરવી પડશે. તો એની સાથે ડિસ્કસ કરી અને એઝ પર ધેટ એ ડિસાઇડ કરશે કે કયું પ્લેટફોર્મ ઉપર ડિઝાઇન કરશું. નાઈ હેલ્પ પ્રોગ્રામર ડ્યુરિંગ ડેવલપમેન્ટ જ્યારે થતું હશે ત્યારે પ્રોગ્રામર જે કોડ કરતા હશે એને પણ જો ફ્લો પ્રોપર ન સમજાતો હોય તો એને ગાઈડ કરવાનું કામ પણ સિસ્ટમ એનાલિસ્ટ જ કરે છે. ધેન દેટ ઇઝ પ્રોવાઈડ યુઝ કેસીસ, ફ્લો ચાર્ટ એન્ડ ડેટાબેઝ ડિઝાઇન. આ બધી વસ્તુ તમે અત્યાર સુધી સીમાં PHPમાં પ્રોગ્રામ ભણ્યા છો તો તમને લોજિક છે એ કેવી રીતે ખબર પડે, ક્યાંથી ખબર પડે, તો એના માટે ફ્લોચાર્ટ જો હોય તો તમે એનો લોજિક છે એ પ્રોપર સમજી શકો. તો જો પ્રોગ્રામરને એનો ડિઝાઇનિંગ ઉપરથી કોડિંગ કરવાનો પ્રોપર આઈડિયા નથી આવ્યો તો એ સિસ્ટમ એનાલિસ્ટ એને ફ્લોચાર્ટ, ડેટાબેઝ કઈ રીતે બનશે, કેમાં બનશે, શું એમાં ફિલ્ડ નાખવાના છે, આ બધી વસ્તુ છે એને પ્રોવાઈડ કરશે. પરફોર્મ સિસ્ટમ ટેસ્ટિંગ.
આખું ડેવલપમેન્ટ થઈ ગયા પછી એ ટેસ્ટિંગનું કામ પણ સિસ્ટમ એનાલિસ્ટના અંડરમાં જ થશે. ભલે એ ટેસ્ટિંગ માટે પર્સન હાયર કર્યા હશે, પણ એને કયા કયા ટેસ્ટ કરવાના આ બધું જે ગાઈડલાઇન છે એ પણ સિસ્ટમ એનાલિસ્ટ જ આપશે. ડિપ્લોય ધ કમ્પ્લીટેડ સિસ્ટમ. કમ્પ્લીટ સિસ્ટમ થઈ જાય પછી આપણે જે કોઈ પણ પ્રોડક્ટ ઉપર ટેસ્ટેડ ઓકેનો જે માર્કો લાગ્યા આવે છે એ આફ્ટર ધ completion sign of that system analyst, you can understood that your system is completed and now it is ready for implementations or to hand over the customer. Then document requirement or contribute to user manual. હવે એમાં એ પણ વસ્તુ છે, તમે માર્કેટમાં ઘણી બધી પ્રોડક્ટ ખરીદતા હશો ત્યારે એની સાથે એના મેન્યુઅલ આવે છે, બુકલેટ આપે છે કે આ પ્રોડક્ટ છે કઈ રીતે બની છે અથવા એનો યુઝ તમારે કઈ રીતે કરવો. આ બધી ગાઈડલાઇન જે આપી છે એ મેન્યુઅલ બનાવવાનું કામ પણ સિસ્ટમ એનાલિસ્ટના અંડરમાં જ છે. પછી એ ભલે એની ટીમ મેમ્બર સાથે કરાવે પણ એને રિસ્પોન્સિબિલિટી હેન્ડઓવર કરવાની, મેન્યુઅલમાં શું લખવાનું આ બધું જ કામ છે એ સિસ્ટમ એનાલિસ્ટ જ કરે છે. ધેન whenever development process is accomplished, finished, then analyst is responsible for designing components and providing that information to the developer. જે ફિનિશ ઉપર આખી પ્રોસેસ ડેવલપમેન્ટની પૂરી થઈ જાય પછી સિસ્ટમ એનાલિસ્ટની રિસ્પોન્સિબલ છે કે એ અપ ટુ ધ માર્ક કોઈ પણ સિસ્ટમ છે એ બની છે કે નહીં, અને જો અપ ટુ ધ માર્ક નથી બની તો એ ડ્યુરિંગ ધ ટેસ્ટિંગ ખબર પડી જશે અને એને ઇમ્પ્લિમેન્ટેશન ડ્યુરેશનમાં પણ ખબર પડી જશે. તો આપણે પ્રોપરલી એને ડેવલપરને ગાઈડ કરવું હોય તો એ કરી શકાય. ઓકે, નાવ સિસ્ટમ એનાલિસ્ટ છે એ કોની સાથે ઇન્ટરેક્ટ કરતું હશે, કારણ કે એને ઘણા બધા કામ કરવાના છે. ફોર્મલ પર્સપેક્ટિવમાં આપણે જોયું કે એને એ ફોર્મલ પર્સપેક્ટિવ સિસ્ટમની સબ પર્સપેક્ટિવ જે થશે એ સિસ્ટમની સબસિસ્ટમ થશે. તો એ સબસિસ્ટમમાં કામ લેવા માટે સિસ્ટમ એનાલિસ્ટ એ બધાનો ગ્રુપ કરી દેશે. તો એ ગ્રુપિઝમ માટે પહેલાં તો એ જે એનું પ્લાનિંગ કરવાનું છે એના માટે એ યુઝર સાથે કસ્ટમર્સ આપણે જે વાત કરી એમ યુઝર સાથે એ ઇન્ટરેક્ટ કરશે. તો એ એની સાથે કનેક્ટેડ હશે. પછી એ એની કમિટી બનાવશે કે આપણે આવું પ્લાનિંગ છે તો એમાં કઈ કઈ કમિટીમાં કોણ હશે, એટલે લોકો સાથે મીટિંગ કરી એટલે સ્ટીયરિંગ કમિટી બોલાવશે. દરેકમાં એકને મેનેજર, ગ્રુપમાં એક મેનેજર અને એની અંદર બીજા એમ્પ્લોઈઝ, આ રીતે આખું વર્ક છે એ બધાને ડિવાઈડ કરી દેશે. ધેન સપ્લાયર, કારણ કે એને આગળ જોયું છે કે એને ડિઝાઇનિંગ માટે એના એનાલિસિસ માટે જોયું કે કયા વેન્ડર્સ પાસે કયા સપ્લાય માટે ડિઝાઇનિંગ આસ્પેક્ટ્સ છે, ડિઝાઇનિંગ માટેના જે કાંઈ રો મટીરિયલ છે એ હું ક્યાંથી લઈશ, કયા વેન્ડર્સ પાસેથી લઈશ, તો એ બધું એની સાથે પણ એ ઇન્ટરેક્ટ કરશે. અને એ વેન્ડરનું સપ્લાય એકસાથે એક વખત નક્કી થઈ ગયું કે આ વેન્ડર પાસેથી મટીરિયલ લેવાનું છે, પછી વેન્ડર અને સપ્લાયરનું એક આખું ગ્રુપ બનાવેલું છે કે જે લોકો આ બધું સપ્લાયને અને પ્રોડક્ટ્સને ડિમાન્ડને એ પ્રમાણે કેટલું સપ્લાય મટીરિયલ જોશે, કેટલું મંગાવવું પડશે, જે પૂરું થઈ જાય પછી એને પાછું ફરીથી વેન્ડર પાસેથી મંગાવવું પડશે. તો આ બધી વસ્તુ જે છે એ એક ગ્રુપને હેન્ડઓવર કરી દીધું હોય. દેન ટેકનિકલ સ્ટાફ, ડિઝાઇનિંગ, પ્રોગ્રામિંગ આ બધું સમજાવવા માટે ટેકનિકલ સ્ટાફની એક ટીમ બનાવી દેશે. તો એની સાથે એ કોન્ટેક્ટમાં હોય છે, ઇન્ટરેક્ટ કરે છે. એડમિનિસ્ટ્રેટર, બધા જે બેઝિક વર્ક છે એનું પણ એક ફ્લો ચાર્ટ જે રેડી થાય છે કે બધાનો ફોલોઅપ લેવા માટે પણ એડમિનિસ્ટ્રેટર એક રાખેલો હોય કે જે એડમિનિસ્ટ્રેટર સિસ્ટમ એનાલિસ્ટને કેટલું વર્ક ડેઈલી એકમ્પ્લીસ થાય છે એના ફીડબેક માટે, ફોલોઅપ માટે પણ રાખેલું હોય. તો એડમિનિસ્ટ્રેટરને સાથે કન્ટેક્ટમાં હોય છે. ધેન મેનેજર, દરેક ટીમનો એક મેનેજર હોય છે એટલે એ મેનેજરને એ હેન્ડઓવર કરે, મેનેજર એના એમ્પ્લોઈઝને ગ્રુપમાં હેન્ડઓવર કરે. આ રીતે સિસ્ટમ એનાલિસિસ આ બધા સાથે કનેક્શન્સમાં હોય છે કે જે કોઈ એક વ્યક્તિ સાથે નહીં, એની રિસ્પોન્સિબિલિટી બધું કામ પ્રોપર ચાલે અને પ્રોપર આઉટપુટ જનરેટ થાય એના માટે જ છે. તો એ બધા સાથે ઇન્ટરેક્શનમાં હોય છે. નાવ બેઝિક રોલ ઓફ સિસ્ટમ એનાલિસિસ that is, first one is defining requirement શું છે,
આ ક્વેશ્ચન છે એ તમને ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે. દેટ્સ વાય વી આર ડિસ્કસિંગ ધીસ આર ધ પોઈન્ટ્સ ફ્રોમ વેર યુ કેન ડિફાઇન ઓર યુ કેન આન્સર ધ ક્વેશ્ચન રોલ ઓફ સિસ્ટમ એનાલિસ્ટ. Okay, system analysis, the basic step of any system analysis is to understand the requirement of user. યુઝરને શું જોઈએ છે, કઈ ટાઈપનું યુઝરને જોઈએ છે, એ એનું બેઝિક સ્ટેપ છે. ત્યાંથી જ તો એને પોતાનું એનાલિસિસ સ્ટાર્ટ કરવાનું છે. એને આઈડિયા છે એ ત્યાંથી જ લેવાનો છે કે કયા પ્લેટફોર્મથી હું મારું પહેલું સ્ટેપ છે એ ફોલો કરીશ. વિચ કેન બી અચીવડ બાય વેરિયસ ટેકનિક્સ સચ એઝ ઇન્ટરવ્યૂઝ, ઓબ્ઝર્વેશન્સ, ક્વેશ્ચનેર એક્સેટ્રા એક્સેટ્રા. હવે આ કેવી રીતે રિક્વાયરમેન્ટ છે એ ડિફાઇન કરી શકશે? તો એના માટે ઘણી ટેકનિક છે કે એ કસ્ટમરને ક્વેશ્ચન પૂછે, કાઉન્ટર ક્વેશ્ચન પૂછે, અથવા તો ક્વેશ્ચનેર ભરાવે. એટલે આખી ક્વેશ્ચન બેંક આપી હોય એમની પાસે ફિલઅપ કરાવે ને એના ઉપરથી એનાલિસિસ કરે. તો આ ડિફરન્ટ ઘણી ટેકનિક્સ છે કે જેના ઉપરથી એ પોતાનું બેઝિક રિક્વાયરમેન્ટ છે એ ફૂલફિલ કરી શકે. This information should be called in such a way that it will be useful to develop such a system which can be provide additional feature to the user more than their requirement. આ બધું ઇન્ફોર્મેશન ગેધર કરીએ તો મે બી કે એના ઉપરથી સિસ્ટમ એનાલિસ્ટને જે યુઝરને જોઈએ છે એના કરતાં કંઈક વધારે પણ ફીચર્સ એ પ્રોવાઈડ કરી શકે. નેક્સ્ટ વન ઇઝ પ્રાયોરિટીઝ એન્ડ રિક્વાયરમેન્ટ. પ્રાયોરિટી વાઇઝ રિક્વાયરમેન્ટ છે એ ટર્ન બાય ટર્ન ડેવલપ થવું જોઈએ. તો એ જ વસ્તુ જે છે એ સિસ્ટમ એનાલિસ્ટનો રોલ છે કે પ્રાયોરિટી ડિસાઇડ કરવાની છે કે કઈ ડેવલપમેન્ટ છે એ પહેલાં થવું જોઈએ. એ પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ ના હોય ને તમે ડેવલપમેન્ટ કરી દીધું હોય તો એનો કોઈ મતલબ નથી. તમારી પાસે હાર્ડવેર જ નથી ને તમે સોફ્ટવેર ડેવલપ તમારી પાસે થયેલું હોય તો એનો કોઈ મતલબ જ નથી. રાઈટ, તો દેટ ઇઝ ધ પ્રાયોરિટી વાઇઝ ઓર્ગેનાઇઝેશન કરવું એ સિસ્ટમ એનાલિસ્ટનો રોલ છે. વેન નંબર ઓફ યુઝર ઇન્ક્રીઝીસ ઇન ઓર્ગેનાઇઝેશન, ઇચ વન હેઝ ધેર ઓન રિક્વાયરમેન્ટ. જેમ જેમ એમાં યુઝર્સ વધતા જાય એમ દરેકની પોતાની રિક્વાયરમેન્ટ અલગ અલગ આવતી જાય. તો એ રિક્વાયરમેન્ટને ફૂલફિલ કરવા માટે બધાની પછી એવું બને કે એક યુઝરની બધી રિક્વાયરમેન્ટ પૂરી થઈ જાય ને એક યુઝરની 2 કે 3 જ રિક્વાયરમેન્ટ ફૂલફિલ થાય. તો એવું ન થાય. એના માટે જ એને પ્રાયોરિટી ગોઠવવાની છે કે પહેલાં એવી પ્રાયોરિટી મૂકો કે જે યુઝર્સને કોમન છે એ પહેલાં થઈ જાય તો બધાને એકી સાથે એ રિક્વાયરમેન્ટ ફૂલફિલ થઈ જશે. ડ્યુ ટુ ધી સર્ટેન limitations in computing capacity, it may not be possible to satisfy the needs of all users. દરેક યુઝરને જરૂરિયાત છે એ પૂરું કરવાનું મે બી પોસિબલ ન બને. એટલે જ કીધું કે જનરલ જે હોય એ પહેલાં ફૂલફિલ કરો એટલે બધાને એમ થાય કે અમારું પણ કંઈક રિક્વાયરમેન્ટ છે ફૂલફિલ થઈ ગઈ. ઓકે, પછી એમાં જે સ્પેશિયલ છે એ એક પછી એક એડ કરી શકવાનું. Okay, then next one, that is gathering facts, data and opinion of the user. That means to get feedback. દરેકની નેસેસરી જ્યાં જરૂર પડે ત્યાં ફીડબેક લ્યો. એનાલિસ્ટ છે એ જ્યારે સ્ટાર્ટ કરે ઇન્ફોર્મેશન ત્યારે યુઝફુલ ઇન્ફોર્મેશનને ભેગી કરે અને પછી એ ડેવલપર જ્યારે ડેવલપ કરતા હોય એને એ સિસ્ટમને પોતે નેસેસરી ડેવલપમેન્ટ છે એ પ્રોવાઈડ કરે અને એને ક્યાંથી સ્ટાર્ટ કરવું એ પણ ખબર પડે. એટલે એ જે એને બધી ઇન્ફોર્મેશન ગેધર કરી છે એના ઉપરથી એ યુઝરને ઓપિનિયન આપશે કે તમારી જે રિક્વાયરમેન્ટ છે એમાં આના કરતાં તમે આ યુઝ કરશો તો વધારે બેનિફિટ રહેશે. તો તમે એ રિક્વાયરમેન્ટ પહેલાં ફૂલફિલ થશે અને અમારી પાસે એ રેડી છે કે અમે જલ્દી પ્રોવાઈડ કરી શકશું. તો પછી નેક્સ્ટમાં તમારી જે અપ્રુવલ રિક્વાયરમેન્ટ છે પછી પૂરી કરીશું. Time to time user needs to update analyst whether system is developed according to the requirement or not. એટલે ઓપિનિયન જે યુઝરનો છે એના ઉપર. એટલે એક વખત એની બેઝિક રિક્વાયરમેન્ટ સાથેનું એને આઉટપુટ આપી દીધું છે, પછી એનો ફીડબેક લે કે એના ચેન્જીસ શું છે, એમાં આવી ટાઈપના ચેન્જીસ જોઈએ છે તો તમે એ ગેધર કરી અને પછી એનું એ નેક્સ્ટ રિક્વાયરમેન્ટ છે ફૂલફિલ કરો. તો ડે બાય ડે યુઝર પાસેથી ઓપિનિયન લેતા જાય અને સિસ્ટમ એનાલિસ્ટ છે એ એના જેની નેસેસિટી છે નેસેસિટીમાં ઇમ્પ્લિમેન્ટેશન કરતા જાય. ઓકે, ધેન ઇવેલ્યુએશન એન્ડ એનાલિસિસ. To maintain a continuous and constant changes and modify the system make is better and more user friendly for the
યુઝર્સને યુઝર ફ્રેન્ડલી બનાવવા માટે એટલે યુઝર જલ્દીથી એનો યુઝ કરી શકે. પછી એવું ન બને કે તમે ડેવલપમેન્ટ કરી લ્યો પણ એકદમ હાઈફાઈ ડિઝાઇન સાથે કરેલું હોય તો યુઝરને ખબર જ ન પડે કે એને ક્યાંથી ક્યાં જવાનું છે લિંકમાં. એટલે તમે જે ડેવલપમેન્ટ કર્યું છે એ ડેવલપમેન્ટમાં એનું મેન્યુઅલ અને એની પ્રેક્ટિકલી એવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરો કે એ હાથમાં લેશે, યુઝ કરશે કે તરત ખબર પડી જાય. જસ્ટ એમાં ખાસ કરીને જ્યારે વેબસાઇટ ડેવલપમેન્ટ હોય ત્યારે આ વસ્તુ બહુ જ જરૂર પડે કે યુઝરને ક્યાંથી વેબસાઇટ ઉપર હોમ પેજ ઉપરથી ગયા છે પછી એને ક્યાં ક્લિક કરવાનું, આ વસ્તુ જો તમે સ્ટેપ બાય સ્ટેપ મેસેજમાં આવતા જાય તો એ મેસેજ છે ઉપરથી એ નેક્સ્ટ છે એ ક્લિક કરી શકે. તો આ ઇવેલ્યુએશન એન્ડ એનાલિસિસ. સોલ્વિંગ પ્રોબ્લેમ. એનાલિસ્ટ મસ્ટ બી ફ્લેક્સિબલ. દેટ મીન્સ કે એને જે મેનેજમેન્ટમાં કંઈ પણ સોલ્યુશનની જરૂર પડે તો એ પ્રોબ્લેમ સોલ્વિંગ માટે પણ એ કેપેબલ હોવો જોઈએ અને એમાં એ હેઝિટેટ ના થઈ જવો જોઈએ. તો હેઝિટેટ ન થાય અને એ પોતાને એટલું નોલેજ છે તો એ ફૂલફિલ કરી શકશે. ધેટ ઇઝ સોલ્વિંગ પ્રોબ્લેમ. એ પણ એનો એક રોલ છે. એન્ડ ડ્રોઈંગ સ્પેસિફિકેશન્સ. ડ્રોઈંગ સ્પેસિફિકેશન્સ એ સોફ્ટવેર ડેવલપ માટે ખાસ જરૂર પડે કે જ્યાં યુઝરને સમજાતું નથી કે યુઝર પોતાનું રિક્વાયરમેન્ટ છે એ આપી દીધું છે પણ એ રિક્વાયરમેન્ટ એનાલિસ્ટ પ્રોપર સમજી ગયો છે કે નહીં, એનું એક રફ પ્લાન આઉટ ડ્રોઈંગ છે એ આપી દે કે અહીંયાથી આમાં જવાનું છે તો તમે પ્રોપરલી યુઝ કરી શકો. જો સોફ્ટવેર છે તો એને ફ્લો ચાર્ટમાં બતાવો. જો એ કોઈ પ્લાનિંગ છે, કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે કોઈ ફ્લેટ છે તો તમે એને તમારો પ્લાન બતાવો. તો એના ઉપરથી યુઝરને ખબર પડે કે આ પ્લાન પ્રમાણે આખું વર્કઆઉટ થવાનું છે તો એ એના સ્પેસિફિકેશન્સ એમાં જે હોય એ બતાવી શકે. ઓકે, દેન these are the main role of system analyst. નેક્સ્ટ વન, કેરેક્ટરિસ્ટિક્સ ઓફ સિસ્ટમ એનાલિસ્ટ. સિસ્ટમ એનાલિસ્ટની જ્યારે કોઈ પર્સન એઝ અ સિસ્ટમ એનાલિસ્ટ અપોઇન્ટ થાય છે ત્યારે એનામાં કઈ કઈ કેરેક્ટરિસ્ટિક્સ હોવી જોઈએ ત્યારે એ એઝ એ સિસ્ટમ એનાલિસ્ટ અપોઇન્ટ થઈ શકે, એઝ એ સિસ્ટમ એનાલિસ્ટ એ વર્ક કરી શકે. ફર્સ્ટ વન ઇઝ બિઝનેસ નોલેજ. હી ઓર શી શુડ બી ફેમિલિયર વિથ જનરલ ફંક્શનિંગ ઓફ ઓલ કાઇન્ડ ઓફ બિઝનેસ. કયા બિઝનેસ હોય છે, બિઝનેસમાં બેઝિક રિક્વાયરમેન્ટ શું છે, આ બધાનું નોલેજ એમાં હોવું જોઈએ. સિમ્પલ બિઝનેસ રન કરવા માટે પણ તમારે કયા એમાં ઇક્વિપમેન્ટ નોટિફિકેશન્સનો યુઝ કરવાનો હોય છે, કયા ફ્લોમાં બિઝનેસ ડેવલપ કરવાનો હોય છે, આ બધું નોલેજ એને હોવું જોઈએ. તો જ એ કંઈક આઈડિયા લઈ આવી શકશે ને તો જ એનું કંઈક એનાલિસિસ કરીને નવું કંઈક ડેવલપમેન્ટ કરાવી શકશે. ધેન ઇન્ટરપર્સનલ સ્કિલ. જે એની પર્સનાલિટી છે, એની જે લોકોની રિક્વાયરમેન્ટ છે એ સમજી શકે અને એની રિક્વાયરમેન્ટ સમજીને એ પોતાના એમ્પ્લોઈઝને, પોતાના ટીમ મેમ્બરને એ રિક્વાયરમેન્ટને ઇઝીલી એક્સપ્લેન કરી શકે. ધેટ ઇઝ ઇન્ટરપર્સનલ સ્કિલ્સ. કમ્યુનિકેશન સ્કિલ. એને રિક્વાયરમેન્ટ ફાઇન કરતાં આવડવું જોઈએ અને પછી યુઝર્સને એ રિક્વાયરમેન્ટ સમજાવવાની કે આ પ્રમાણે એ રિક્વાયરમેન્ટ આપણે કોઈ પણ ડેવલપમેન્ટ કરવાનું છે અને જે યુઝર્સ તમારી પાસે આવ્યો છે ને એને તમને કીધું છે કે મારે આવી ટાઈપનું ડેવલપમેન્ટ જોઈએ છે તો એની રિક્વાયરમેન્ટ પણ તમે સમજી શકતા હોવા જોઈએ. ધેટ આર ધ ઇન્ટરપર્સનલ સ્કિલ. એટલે કસ્ટમરની અને તમારા એમ્પ્લોઈઝની બંનેની રિક્વાયરમેન્ટ તમે જુઓ અને બંનેને તમે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે વર્કઆઉટ કરાવી શકો. ધેટ ઇઝ ઇન્ટરપર્સનલ સ્કિલ. ધેન નેક્સ્ટ વન, પ્રોબ્લેમ સોલ્વિંગ. ક્યારેય પણ કોઈ પણ ડેવલપમેન્ટમાં કોઈ પણ સ્ટેજ ઉપર જે કાંઈ ડેવલપમેન્ટ પ્રોસેસમાં હડલ્સ આવે, પ્રોબ્લેમ્સ આવે, એરર્સ આવે તો એ પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ એની પાસે હોવી જોઈએ. જ્યાં પ્રોબ્લેમ છે એના ઓલ્ટરનેટમાં કાંઈ પણ પ્રોબ્લેમ્સ હોય તો એ ઓલ્ટરનેટ્સ શું યુઝ કરવાનું, કારણ કે કોઈ એક માટેના પ્રોબ્લેમ્સનો આઉટપુટ અને એનું સોલ્યુશન માટે ખબર હોય પણ એ અનનોન કોઈ એરર આવી જાય, અનનોન કોઈ પ્રોબ્લેમ્સ આવી જાય તો એના ઓપ્શનમાં કયું પ્રોબ્લેમ્સ, કયો સોફ્ટવેર કે એનો ઓપ્શન શું છે એ વસ્તુ પણ એને તરત જ ક્લિક થઈ જવી જોઈએ. ધેટ ઇઝ કોલ્ડ પ્રોબ્લેમ સોલ્વિંગ કેમ. ધેટ્સ વાય એનાલિસ્ટ મસ્ટ હેવ એની પ્રોબ્લેમ સોલ્વિંગ ઓલ્ટરનેટ્સ. કોઈ પણ પ્રોબ્લેમ માટે જે અવેલેબલ છે એમાંથી જ પ્રોબ્લેમ સોલ્વિંગ કરી શકે એ હોવો જોઈએ. Okay, now that is when system analyst is working on system having bigger size, then he can
allot his work to his supporters, and with cooperation of them he can be able to design the system. જો બહુ મોટું વર્કઆઉટ હશે તો એણે પોતાનો આખી સિસ્ટમને નાના નાના સ્મોલ પાર્ટમાં ડિવાઈડ કરવી પડશે, અને એ ડિવાઈડમાં ટીમ મેમ્બર્સ અલોકેટ કરવાના, એના કોઓપરેશન માટે બીજા બધા લોકોને હાયર કરવાના. આ બધી વસ્તુ જે છે સિસ્ટમ એનાલિસિસ વર્કઆઉટ કરવું પડે. ઓકે, નાઉ કેટેગરી ઓફ, okay, that is okay. Now we have finished this one. System analyst may be categorized as system analyst માં પણ 3 કેટેગરી હોઈ શકે છે, that is information analyst, system analyst and પ્રોગ્રામર એનાલિસ્ટ. આ 3 ટાઈપના એનાલિસ્ટ હોઈ શકે કે એ સિસ્ટમ બહુ મોટું ફંક્શન જ્યારે હશે, જ્યારે બહુ મોટું ડિઝાઇન કરવાનું હશે, ત્યારે સિસ્ટમ એનાલિસ્ટને પણ 3 પાર્ટમાં ડિવાઈડ કરી શકાય. એક ઇન્ફોર્મેશન માટે, એક બેઝિક સિસ્ટમ માટે અને એક પ્રોગ્રામિંગ માટે. એક એનાલિસ્ટ છે એ બધું બહારથી ઇન્ફોર્મેશન જ ભેગી કરશે અને એના ઉપર એનાલિસિસ કરશે આપશે. પછી સિસ્ટમ એનાલિસ્ટ બેઝિકલી શું કરશે કે એનાલિસિસ થઈ ગયા પછી એનું ખાલી ડિઝાઇનિંગ કરવાનું, ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું, એનું સોફ્ટવેર જોવાનું, આ બધી વસ્તુ છે એ સિસ્ટમ એનાલિસ્ટ કરશે. અને પછી એ ડિઝાઇનિંગ પછી જે ઇમ્પ્લિમેન્ટેશન, સોફ્ટવેર, પ્રોગ્રામર, ટેસ્ટિંગ, આ બધું જે કરવાનું છે એ પ્રોગ્રામર એનાલિસ્ટને અંડરમાં થાય. તો ધીસ આર ધ બેઝિક રોલ ઓફ સિસ્ટમ એનાલિસ્ટ, characteristics of system analyst and the category of system analyst. This becomes our topic. So let's finish this topic at this time. That system analyst, this whole topic is asked as a 5-mark question. Explain role of system analysis, who is system analysis. These are the questions for system analyst, this topic, 5 marks question topics. Okay, thank you very much. Have a nice day. Stay safe and keep learning. Goodbye.